اللهم يقبل وصولة الفاتحة. بسم الله. لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله الذي لا يملك مدحته القاعدون ولا يحصي نعمه العاد ولا يؤدي حقه المجتهدون الذي لا يدركه بعد الهمم ولا يناله غوص الفتن الذي ليس لصفته حد محدود ولا نعت موجود ولا وقت معدود ولا أجل ممدود. فطر الخلائق بقدرته ونشر الرياح برحمته ووطد بالصخور ميدان أرضه. ثم الصلاة والسلام والتحية والكرام على أشرف الأنبياء والمرسلين مولانا وسيدنا حبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا أبي القاسم المصطفى محمد. الطاهرين المعصومين المظلومين ولا سيما بقية الله في الأرضين رواهنا ورواه العالمين لتراب مقدمه الفدا. أما بعد، فقد قال مولانا أمير المؤمنين علي بن أبي طالب عليه الصلاة والسلام: ما أصبح أحد بالكوفة إلا نعائما إن أدناهم ليأكلوا من البر ويجلسوا في الظل ويشربوا من ماء الفرات. درود پڑھے بر محمد وآل محمد پر. ہمارا وڈیلو بہنوں تتا بھائی، السلام علیکم و رحمۃ اللہ وبرکاتہ. سوگتن مبارک رات میں امام مہدی اجل اللہ تعالی فرج و شریف کی خدمت میں مبارکبادی پیش کری تھی، نعرہ سلوات تھی. توفیق ساتھ محمد و آل محمد پر بآواز بلند صلوات. علی علیہ الصلوۃ والسلام کے جے شہادت وقت فزت و رب الکعبہ جے کی دعا تو ای فلسفی بیان کر دی چھے شو کارن ہتو کہ علی علیہ الصلوۃ والسلام شہادت وقت اٹلو موٹو سٹیٹمنٹ آپی شکے کہ کعبہ نا رب نی قسم ہوں کامیاب تھے چکے ہو کامیاب تھے گئے. علی علیہ الصلوۃ والسلام کی آ کامیابی کی چابی شو ہتی انے علی علیہ السلام کیوی ریتے کامیاب تھیا ای انشاءاللہ تعالی آج راترے اپنے سمجھوانی کوشش کرشو. علی علیہ الصلوۃ والسلام کی آ ولادت انے آ جذبو کہ جے مومنین نا چہرہ اوپر جوئی شکو چھو، ایمنا کپڑاؤں میں جوئی شکو چھو، ایمنا آوازوں میں محبت سامنے شکو چھو کہ آ محبت ای جادو کرے چھے انسان نا دل انے دماغ اوپر کہ ہر کوئی نو دل جی چھے
છે એ યા અલી કહેતું હોય છે. આપણે જલ્દીથી પૂરું કરીએ તો અલૈહિસ્સલામની કામયાબીની ચાવી આ છે કે જે આપણે મહેફિલના એની અંદર ખબર પડશે. આપણે
مسجد کوفہ نی اندر اپنے نے زیارت نصیب تھی مسجد نی اندر جے علی علیہ السلام نی مناجات چھی اپنے دلو جان تھی پڑھی سکی با آواز بلند پر محمد و آل محمد صلوات اللہ اللہ تقریباً پیج نمبر 221 نی اندر ایک قصہ نقل کرے چھے دیلوی لکھے چھے کہ علی علیہ الصلوۃ والسلام ایک وقت حج نی اندر ہتا حج نی اندر جارے جویو ایک مانس طواف کرے چھے طواف کرتو کرتو خانے کعبہ نا پردہ نے پکڑے چھے روانو شروع کرے چھے کہے چھے خدایا منے 4000 درہم جوڑے چھے سپیسیفک نو 4000 درہم جوڑے1000 لگن کروا مہر قرضو لیدو قرضو ادا کرو مسافر چھوڑ پاسے مدینہ سگوڑ کری جانے پوری کری بدھ پورا مدینہ نی اندر آیو علی علیہ الصلوۃ والسلام پاسے تھی ایڈریس لے لیدو ہوے جڑے مدینہ نی اندر آیو تے مسافر جی خبر نہ دی ہوئی پوچھے چھے کہ علی نو گھر کیا چھے پوچھتو علی علیہ الصلوۃ والسلام نا گھر آ کہ جی آ چھے تمے مے کیدو تو کہ تمے تے سگوڑ دے آپ سو مے آیو چھو مارے 4000 جوئے چھے علی علیہ الصلوۃ والسلام جناب سلمان نے بلایا چھے سلمان آو اگر تم نے زحمت تو ہوئی تو جاؤ انے اپڑو جی بغیچو جی چھے اپڑو جی چھامبو جی چھے ای وچ ناکھو خرچو 70 درہم تارے 4000 جتا آ 70 ایکسٹرا اپی دیدا پیسہ جے ودیا چھے علی علیہ السلام نا گھر طرف آوے چھے علی علیہ الصلوۃ والسلام نو چارے پیسہ مڑوانا تا مدینہ نی اندر لوکو سمجھی گیا کہ علی جے چھے پوتانی پراپرٹی ویچی ناکھی چھے علی پاسے گھنو پیسہ آوی گیو چھے ہوے جارے غریبوں نے خبر پڑے ای پن علی پاسے پیسہ آوی گیو چھے بدھا غریب علی علیہ الصلوۃ والسلام نا گھرے سانجے پیسہ اپنے زمان والا اس بچہ ہمارے پیسہ رکھی علی علیہ السلام کی جبوں کا بندو بس کرو چھو علی علیہ السلام گھر نی باہر نکلے چھے پیسہ رو بندو بس کروا ماتے جاتا ہوئے چھے پاچھا آگے چھے پیسہ رو کا بندو بس نتی سانج بڑی گئی چھے بندو بس تھا تو نتی علی علیہ السلام جارے باہر کیا تھا تیارے رسول اللہ ابن گھر آگا تھا جارے گھر آگا تھا تیارے رسول اللہ جی چھے 7 درہم جی چھے حضرت زہرہ نے آگے چھے 7 درہم راکھو علی علیہ السلام گیا پاچھا ہے وہاں علی علیہ السلام نے بڑھو نہیں حضرت زہرہ پاسے آئے چھے حضرت زہرہ سلام اللہ علیہ آگے چھے ہماری پاسے 7 درہم میں نے مارا بابا رسول اللہ آتے ہیں چھے حالیوں دمیں انے جاؤ کھائیں علی علیہ السلام بیجی وقتے جائے چھے
અજર બીજી વખતે જાય છે 7 દિરહમ ને લઈને રસ્તામાં એક ફકીર મળે છે મને પૈસાની જરૂર છે રસ્તાની અંદર તો જોવે છે કે કોઈ ઊંટ વેચવા વાળો માણસ જે છે એ આવતો હોય છે કિસ્સો લાંબો છે ઊંટ ઉભો કરી નાખો હવે જ્યારે ઊંટ વાળા માણસ ને જોવે છે કે ઊંટ લઈને આવતો જ કે છે અલી આ તમે ખરીદી લ્યો મારી પાસે અલી નિશાન કે ઘર ખાવાના વાંધા છે હું આ ઊંટ કેવી રીતે તારી પાસેથી ખરીદી શકીશ કે છે નહીં મને પૈસા નથી જોતા આ તમે રાખી લ્યો અલી સાહેબ કે કટલામાં કે જે જ્યારે પૈસા થાય ત્યારે 100 દિરહમ મને આપી દેજો અલી નિશાન લઈ લે છે આ ઊંટ ને એ જ ઊંટ ને વેચીને પૈસા ભેગા કરું અને હું ઘરે કઈ વસ્તુ લઈ જાઉં આ ઊંટ ને વેચવા નીકળે છે હજી જયારે વેચવા નીકળે છે એ માણસ જે આવતો હોય છે એ કે મારે ઊંટ જે છે આ ખરીદી લેવું છે કપડા ઊંટ ખરીદી લેવું છે 170 દિરહમમાં 100 દિરહમમાં લેને સામે કોઈની પાસેથી ખરીદ્યું છે આ માણસ લેવા વાળો છે કે છે મારે જે છે 170 દિરહમ ની અંદર જે છે આ ઊંટ મારી પાસેથી લેવું છે જેનો કર્જો છે એને તું દઈ આવ હું રાજાનો દીકરો હતો
મને આ બધું આવડતું નથી. અલી અલીસામ પોતે કુવાની અંદર ખાડાની અંદર ઉતરે છે, ખોદે છે ત્યાં સુધી કે પાણી મદીનાની અંદર આવ્યું. હવે જ્યારે પાણી નીકળી આવ્યું, અલી અલીસામ કીધું મને કાગળ અને પેનની જમાનાની અંદર કલમ અને દવાત આપવામાં આવે અને અલી અલીસામ લખવાનું શરૂ કરે છે અને કહે છે આ અબુ આ કુવો જે ખોદાડો એ અબુ નૈઝરના નામ ઉપર રહે. બગીચાઓ છે, કુવાઓ છે, આજની તારીખ સુધી મદીનાની અંદર આપણને જોવા મળે છે. અને એને સાધુ સામે કીધું કે આ અબુ નૈઝર ના બાપ ને છે. આ અબુ નૈઝર એ માણસ છે કે જયારે હબશાની અંદર ઇથોપિયાની અંદર હુકુમત ફરીથી નજાશીની આવી ગઈ તો એ લોકો આવે છે અબુ નૈઝર પાસે, કે છે મદીનાની અંદર આવીને કે છે અબુ નૈઝર તારો બાપ જે છે એ મરી ગયો તો હુકુમત બદલાઈ ગઈ હતી, બીજા લોકો આવી ગયા હતા, અમે ફરીથી વડવો કર્યો અને ફરીથી આપણી હુકુમત આવી, તું આવ અને તું રાજા બની જા, તું બાદશાહ બની જા, તું માલિક બની જા અમારા દેશનો. અબુ નૈઝર કહે છે આ અલી અલૈહિસ્સલામની ગુલામી જે મને મળી છે એ તમારા હજાર ઇથોપિયાની બાદશાહત કરતા મારી માટે વધારે કર પાડે છે. ગુલામી વધારે પસંદ કરે છે, અલી નો સાથ જે છે એ વધારે પસંદ કરે છે. ત્યાં સુધી કે એવા એવા લોકો હતા કે અલી ના ફઝાઇલ પડવા માટે જ્યારે મોહબ્બત દિલની અંદર ઘર કરી ચૂકી છે, દિલ અલીની મોહબ્બતથી માલામાલ અને ભરપૂર થઈ ગયું છે, તો જવાન ઉપર આટલા બધા નારા નીકળશે કે અગર દુશ્મન સામે હશે ત્યારે પણ યા અલી કહેવાતું હશે. સુદરે હમદાની એ ઓરત છે, સુદા એક ઓરત હતી કે જે જંગે સિફિનની અંદર અલી અલૈહિસ્સલાતુ વસલામના જે સાથીદારો હતા એને એન્કરેજ કરતા હતા. અમારા ગામ ની અંદર આવે છે, અમારી પાસેથી ટેક્સ વધારે લે છે, અમારી ઉપર ઝુલ્મ કરે છે, અમારી ઉપર અત્યાચાર કરે છે, હું શિકાયત કરવા આવી છું. અલી ની ચાહવા વાળી, અલી ની એક કનીઝ, અલી ને માનવા વાળી ઓરત ની અંદર હિંમત જો કે દુશ્મન સામે જઈને અલી ના ફસાયા પડે છે. સુદે હમદાની આવે છે કે છે મહાવિયા તારો જે માણસ મોકલેલો છે મુસ્લિમ ને અર્થ એ ઝુલ્મ અત્યાચાર કરે છે, તો એને કાઢી નાખ તમારી હુકુમત માં. મારી ઉપર ઝુલ્મ થાય છે, મારા ગામ ઉપર ઝુલ્મ થાય છે, હું ઝુલ્મ અગેન્સ્ટ અવાજ ઉઠાવવા માટે લાખો દુરૂદ અને સલામ થાય કે જે કબર ની અંદર ગયું એની સાથે સાથે અદાલત અને જસ્ટિસ પણ દફન થઈ ગઈ. સુદે હમદાની અલીના ફઝાઇલ કે છે અલી ગયા કબર ની અંદર એની સાથે અદાલત પણ દુનિયામાંથી ગઈ. તારી જેવા લોકો કોઈ દિવસ અદાલત નથી કરવા. સુદે હમદાની જયારે આ રીતે વાત કરે છે, માવિયા જે છે જલ્દીથી ગભરાઈ જાય છે, દરબાર ની અંદર બધા સાંભળે છે. અલી કેવી રીતે આદિલ હતા અને મારી ઉપર તું આક્ષેપ નાખે છે કે હું ઝુલ્મ કરું છું,
કે જે તારા અને અલીમાં ફર્ક એ છે કે જ્યારે હું તારી પાસે આવી છું શિકાયત લઈને તું મને જેલની અંદર નાખવાની વાત કરે છો અને જ્યારે હું શિકાયત લઈને ગઈ હતી અલી પાસે મને ચોખ્ખું યાદ છે કે મગરીબનો સમય હતો અને હું જ્યારે અલી પાસે ગઈ અલી નમાઝ પડવા માટે વલન થતા હતા હજી ઊભા થયા હતા એકામત દેવા માટે મને જોવે છે પોતાની નમાઝને સાયમાં રાખી રહી છે એ છે સુદા તું શું કામ આવી છો મને તારો સવાલ સાંભળવો છે નમાઝ મૂકી દે છે કે જે સુદા તું કમ્પ્લેન લઈને શિકાયત લઈને મને પેલા તારી શિકાયત સાંભળવી છે અલીને હુકુમ ઉનાસની બહુ પરવા વધારે છે અલીને સાતો આસામ સુદે હમદારી કી શિકાયત કર મને શેની શિકાયત છે હું શિકાયત લઈને આવી છું કે તમારો માણસ જે અમારા ગામની અંદર છે જ્યારે ઘઉં અને જવ ઝકાત માટે લેવા આવતો હોય છે તો ઈ જ્યારે જોગતો હોય છે સરખું જોગતો નથી કોઈ વખત અડધો કિલો જેટલું જે વધારે નહીં જાય છે અલી કે છે શિકાયત બરાબર છે સુરા કે અલી રેસા મિસઅન્ડરસ્ટેન્ડિંગ નો થાય અડધા કિલાથી કઈ ફર્ક નથી પડવાનો અમને પણ અમને એમ છે કે તમારો માણસ જે છે એનો હાથ વાકો ન થઈ જાય કે પછી બધી જગ્યાએથી ચોરું કરવાનું શરૂ કરી દે એટલા માટે હું તમને કમ્પ્લેન કરવા આવી છું ભરપૂર હશે દુશ્મનની સામે પણ અલીના ફઝાઇલ પડાતા દેખાશે પણ આ ફઝાઇલ જે અલી રસા તો સામના ઘણા બધા વધારે છે એ ફઝાઇલ પડવાનો અને સાંભળવાનો ફક્ત શિયાઓને હક છે એને હક છે કે આ ફઝાઇલ સામે ખુશ થાય જે અલીનો શિયા હોય શિયાનો મતલબ પાછળ ચાલવા વાળો જ્યારે આપણે જનાઝો લઈને જાતા હોય તો જનાઝાની પાછળ જે જાતા હોય એટલે કે તશીએ જનાઝા કરો જનાઝાની પાછળ પાછળ જાવ અગર આપણે લોકો કહીએ તો આપણે શિયાને અલી ના પિતા અલી વાળી સામ છે એટલે અલી ની સામ આગળ એમના નકશે કદમ પર આપણા પદ પડતા હોય એને હક છે કે આ ફઝાઇલ પડે અને આ ફઝાઇલ સાંભળે અને ખુશ થાય પણ અગર કોઈ માણસ શિયાળો હોય કોઈ માણસ ફકત અલી સામની મોહબ્બત દિલમાં રાખતો હોય તો પછી એને મોહબ્બતનો દરજો છે શિયાનો દરજો નથી આપણે ફઝાઇલ ઘણા બધા સાંભળી લીધા હવે થોડું અમલ ઉપર આપણે આવીએ કે શિયા એટલે અમલ ઉપર રિવાયતની અંદર ઓલમોસ્ટ બધા ઇમામ હતી રિવાયત આપણને જોવા મળે છે એક પાકો ફર્ક છે રિવાયતની અંદર મુહિબ્બે અલી અને શિયાએ અલી મુહિબ્બે અલી એટલે એ લોકો કે જે અલીને સાચી મોહબ્બત કરે છે પણ શિયાને અલી એટલે જે મોહબ્બત કરે છે અને નકશે કદમ ઉપર ચાલે છે મારા જરાત્રે આ નક્કી કરવું પડશે કે હું મુહિબ્બે અલી છું કે હું શિયાએ અલી છું ચોખ્ખું રિવાયતની અંદર ઓલમોસ્ટ બધા ઇમામ ત્યાં સુધી હઝરત ઝહરા સલામુલ્લાહ અલયહા પાસેથી પણ આ રિવાયત છે કે આ બંનેની અંદર ફરક છે મુહિબ એટલે ઈ કે જે પ્રેમ અને મોહબ્બત કરવા વાળો શિયા મોહબ્બત અને ઇતાદ બંને કરવા વાળો તો શિયા અને અલી જે છે એટલો બધો સવાબ છે શિયા માટે કે જ્યારે હશે કે મોહબ્બત અને ઇતાદ સાથે હશે પણ અગર ઇતાદ નહીં હશે ફક્ત મોહબ્બત હશે તો એ બધા સવાબની આશાનો રાખી શકું કારણ કે બધો સવાબ તો શિયાઓ માટે આવ્યો છે હું તો ફક્ત મુહિબ્બે અલીના દરજા ઉપર છું મને આ દરજાથી ઉપર પહોંચવું છે અને શિયાને અલીના દરજા સુધી પહોંચવું છે ઇમામ સજ્જાદ અલી સાહેબ વસ્તા ફરમાય છે ઇન્ના અબદ અન્નાસ ઇલલ્લાહે મન યક્તદી બિસુન્નતે ઇમામિન વલા યક્તદી બિઆથારી
به اعمال سو کی بورو مارس کی چھے کہ کوئی ممنا وخار تو بو کرے وحوا تو بو کرے پر جارے نقش قدم پر چالوانی بات آلے تو اچھی کی اینو تھا مارس کی امام سجادہ سے کی بدتری مارس چھے کہ محبت نو دعوی بو کر چھے پر جارے عمل ما آو چھے تو بچے انہیں اگھورو پڑ چھے اور اس وقت کر چھے نے جلدی تی واہ کرے تو جلدی تی خوش کی شوٹ کر چھے بولو عمل جی چھے اگھر ہو چھے پر واہ واہ کرو محبت چھے عمل کرو جی چھے انہیں محبت راکی ایشی آنو مرحب ہو چھے چابر ابن یزید جعفی 18 برس ایمان انو شاگر چھے مدینہ میں اندر جلی امام باقر علیہ السلام تی جدا پڑے چھے دلائی گئے تو ہوئی چھے کہ جو مولا میں نے کہی نصیحت کرو سامرو تمہیں 18 برس پچی کوئی مانس جدو تھا تو ہوئے انہیں کہیں نصیحت مانگتو ہوئے انہیں امام پر ایم ہوگی انہیں کہیں نصیحت کرے این نصیحت گو پگتی ہے نہیں ہشے امام نے نصیحت کی آجا بلنگ شیعتی انی السلام مارا شیعوں نے مارا سلام کہتے ہیں اپنے اشورام اپنے اون سامر یہ نہیں امام حسین نے کہ ایک وقت کی دو تو ایک وقت رہیا پر کی دو تو انہیں اپنے دو بھولی جائے امام باپ کے لئے سان کہ مارا شیعوں نے سلام کرنی جاوی اپنے یزید جو فی مدینہ میں چھے ای کوفہ طرح کیا کرتو شیعوں نے بس سے کوفہ ہوا در ہے مدینہ میں ہو چھے امام کہیں مارا شیعوں نے سلام دے چھے کوفہ نے بلک شیعتی انی السلام و اعلم ابدا نے میسیج پہنچائی دیکھے مارا انہو لا قرابت بیننا و بین اللہ امارا انہیں اللہ نا وجمہ کئی صدقن نہ تھی ہم اللہ نا امام چیئے پر صدقن نہ تھی کہ کئی آٹومیٹکلی جلدی کام کری دی شکر مام انہو لا قرابت بیننا و بین اللہ و انہو لا یتقربو الیہ اللہ بطاعتے انہیں اللہ کی نزدی تھانا فقط ایک جرستو چی ای اطاعت چھے محبت کاموں سے من اطاعت ہشے تو ساچا شیعہ نے ودارے کاموں سے پچھے من فرمائے چھے من احبنا و اطاع اللہ فہو ولینا ہمارا ساچو شیعہ ای ہشے کہ ہماری محبت رات تو ہشے انہیں ہمارا نقشے کر تو ہشے ایج ہمارا ساچو شیعہ چھے پر من احبنا وہ اصل اللہ کی ہماری محبت راکتو ہوشے انہیں اللہ نے نافرمانی کرتو ہوشے لم ینفع حبونا ہماری محبت انہیں کام نہ تھی آپ وہ غروب سے ماں باپ علیہ السلام دیوائی کہ یہ محبت کچھری پرسن مقشے قدم اوپر نہیں چال رہا ہوں سے امام کیس کہ یہ محبت کام نہیں آرہے یہ محبت میں خوشی ہسے پر ای تشریح یعنی شیعہ ساچا نہیں بنی شکے تو اپنے آن ڈسٹنگوش خبر پڑی گی کہ جا فضائل اطلاع بدا لیے ساتھ و سامنا بدا رہے چھے انہیں جرور میں جرور اپنے کام آو چھے پر آن فضائل اگر اینی سیرت پر چالوان ہوئی ہے تو اپنے اوپر وہ اگرو تھائی جیسے انہیں مشکل ہے سے انہیں اپنے بدانے تو یقین انہیں عقید ہو چھے کہ اپنے جر مرسو جر علیہ ساتھ و سامنا ابانا چھے اپنی مرن پتھاری پر پر ہم مرن پتھاری پر کیا ہے ہو چاہیے کہ میں مارا اخلاق نے نصیرت قدم پر مچالتا ہے نصیرت نے نقش قدم پر چالتا ہے ورنہ جیسے وہ علی علیہ صلی اللہ علیہ وسلم سے کن ریتے آشا راکھی کہ ہماری پاس سے آوے انہیں مرن ہوتے میں نے آسوا سنا آتے میں نے دلا سو آتے ابو وزید تو ایک پاڑو سی چھے کہ جے وہ نالائک مانا سکتا لائک نہ تو وہ کھارا مانا سکتا ابو وسیر اللہ تھی کہتا ابو وسیر امام صادق علیہ السلام نے شاہد انہیں صحابی ابو وسیر کی چھو بہت کھنٹا رہی گئے تو انہیں سمجھاوے پر سمجھتو نہ تھی مجھا رہے حج کروا جاتو تو پچھے میں نے مدینہ جاؤ تو میں کی تو تمہارا پاڑوسی نے پوچھی ہو کئی کام کاج ہوئی تو کے میں تو میں پاڑوسی نے پوچھو آئی ہو کئی کام ہوئی تو کے تو کہ چھے شیعہ تو محب علی ہے تو کہ چھے امام نے بہت جاہو چھو پر سلام آپ جو امام کوئی زیارت پڑھا جا تو اپنی اس کی دعا کر جو سلام آپ جو ماری باتی زیارت کر جو کیسے تا میں جاؤ چھو امام نے سلام آپ جو ابو بصیر آ رہے چھے زیارت حج کرنا کی مدینہ رہا ہے امام صادق علیہ السلام نے مارے چھے ابو بصیر کیسے مولا مارو ایک پاڑوسی چھے کہ پوتا نے شیعہ سمجھے چھے تمہاری محبت راکے چھے پر سارا کام نہ تھی ہے نا یہ لائک مانا سکتی یہ نالائک مانا سکتی کام برابر نہ تھی امام صادق علیہ السلام کہ ابو بصیر حضرت میں جارے گھرے جاؤ مارا
મેસેજ એને પહોંચાડી દેજો કે જો કે અગર મરણ પથારી ઉપર તમને અમારી જરૂર હોય તો પછી તમને નક્શે કદમ પર ચાલવું, તમને અમારી એકાદ કરવી પડશે, અગર નહીં કરો તો પછી કોઈ ગેરંટી નથી કે અમે તમને હેલ્પ કરી શકશું. ઓબુ અસીર જે છે એ કહે છે કે હું મદીના પાછો આવ્યો, હાજર મદીના હું આવ્યો તો બધા લોકો મને મળવા આવ્યા, અમારો પાડોશી હતો એ પણ મળવા આવ્યો. કીધું કે કેમ રહ્યો, સફર કેવો રહ્યો, બધું બરાબર. એ છે ઈમાનદારી માટે એક મેસેજ મોકલાવ્યો છે. જોવાનો છે પોતે કહી ગયા છે કે મરશે, અલી સાહેબ આવવાના છે કે આપણને દિલાસો દેવા, આશ્વાસન દેવા અને એન્કરેજ કરવા માટે અને કહેવા માટે કે અમે તમારી સાથે છીએ. મારો પાડોશી છે દેખાતો નથી કોઈ પણ જગ્યાએ, બહાર નથી આવતો. પેલા તો એના ઘરમાં મ્યુઝિક ની અવાજ આવતી હતી, પેલા તો જે છે નાચગાન થતું હતું, પેલા તો જે છે ઓટો આવતી જતી હતી, એ છે કઈ નથી દેખાતું આના ઘર ની અંદર, શું થયું છે? દરવાજો તો ખોલ કે છે, મારી પાસે બરાબર કપડા નથી પહેરવા માટે કે હું બહાર નીકળીને તમને જવાબ આપશું. બંદોબસ્ત કરે છે, એને પૈસા લાવી દે છે, થોડા કપડા લાવી દે છે, જિંદગી ફરીથી શરૂ કરવા માંગે છે. અબુ બસીર એને હેલ્પ કરે છે. થોડોક સમય જાય છે તો અબુ બસીર કહે છે કે આમાં સારો થઈ ગયો હતો, બિલકુલ સારો થઈ ગયો હતો, હજી બે અઠવાડિયા નો થયા ત્યાં એના ઘરમાંથી રોવાની અવાજ શરૂ થઈ ગઈ. જ્યારે રોવાની અવાજ આવ્યો, ભોસી તો પાછો ગયો, શું થયું આવત કહેવાય, તો જોયું કે મરણ પથારી ઉપર હતો. મરણ પથારી ઉપર હતો. બસ સકાળની આલમની અંદર જ્યારે અબુ બસીર ને જોવે છે ત્યારે આ એનો પાડોશી અબુ બસીર ને કહે છે, તું એ તારા ઇમામનો મેસેજ જે મને આપ્યો હતો એ મને કબૂલ થયો છે અને હું મારા ઇમામને જે છે મારી મરણ પથારી પર જોઈ શકું છું. અબુ બસીર જે છે એ ચોકી જાય છે. અબુ બસીર જે છે હવે જ્યારે મદીના બીજી વખતે જાય છે, હજી ઇમામ પાસે આવતા જ હોય છે ત્યારે ઇમામ એને કહે છે, હજી અબુ બસીરે વાત શરૂ નથી કરી, એની પહેલા જ ઇમામ એને બોલવાનું શરૂ કરી દે છે, કહે છે અબુ બસીર તારા પાડોશી નો જે અમે વાયદો કર્યો હતો એ અમે પૂરો કરી નાખ્યો છે. આ ઇમામનો વાયદો છે, આ થવાનું છે, પણ શરત એ છે કે હું શિયાની મંઝિલ સુધી પહોંચી જાઉં, મોહિબની મંઝિલ થી થોડોક આગળ વધી જાઉં. કોઈ પણ કુફાનો વ્યક્તિ નથી રહ્યો મારી હુકુમત ની અંદર, મગર ઈ સરખી રીતે જિંદગી કરે છે. યાકુલુ મિનલ બુર, કે એની પાસે ખાવા માટે સારી વસ્તુ છે. યજલેસો ફિદ્દલ, ઈછાયાની નીચે જિંદગી કરે છે. વયશરબુ મિમાઇ ફુરાત, અને સારું પાણી પી શકે છે. અલીરેસા કેશ કે મે જે 4 વર્ષ અને 7 મહિના ઓલમોસ્ટ 5 મહિના જે હુકુમત કરી છે એની અંદર મે માણસોની હાજતો પૂરી કરી છે. રોટી કપડા અને મકાન જે છે કોઈ પણ કુફામાં તમને નહીં મળે, એક પણ શિયા નહીં મળે, એક પણ વ્યક્તિ નહીં મળે કે જે મેનું પૂરું કર્યું હોય.
અલી અલૈહિસ્સલામ વસા આ હુકુમત કરીને આટલી સારી સિસ્ટમ બનાવી દી ગયા અટલા માટે અલી અલૈહિસ્સલામ વસાની જો કામયાબ થઈ ગયો આખીને હુકુમત કરી અને એ હુકુમત ની અંદર હર માણસ ને જે છે મે ઊંચા લઈ લીધા ત્યાં સુધી કે શિયાઓની હાલત અને પરિસ્થિતિ જે છે એ આબાદ થઈ ગઈ એ અલી અલૈહિસ્સલામ વસાની કામયાબી ની ચાવી છે કે જે પોતે માટે આખી ફુસ્તો વરમ દે કાબા અગર એક ઇન્સાન પોતાની જિંદગી ની અંદર સાચો મુહિબ હોય એની કરતા આગળ વધારે શિયા હોય અને પોતાની સામાજિક અને દીની જવાબદારીઓ નિભાવી દે તો ચોક્કસ મરણ પથારી ઉપર અલી અલૈહિસ્સલામ પણ આવવાના છે અને એ માણસ પણ બોલી શકશે ફુસ્તુ રબ્બિલ કાબા મારા મોલા કામયાબ થઈ ગયા હું પણ એની નક્શે કદમ પર ચાલી રહ્યો હું પણ કામયાબ થઈ ગયો બિસ્મિલ્લાહ રહમાન રહીમ ان الله وملائكته يصلون على النبي يا ايها الذين امنوا صلوا عليه وسلموا تسليما اللهم صل على محمد وعلى محمد قران مصطفى سے دعا کریے چھے خدا یا بحق زهرا وابيها وبعلها وضيها والسر المستودع فيها بدل مومن مومنات ني حاجه جو پریشان چھے گرفتار چھے مریض چھے مقروض چھے બધા જ અલીની સાથો સામના ચાહવાળા અને એમના શિયાઓની જે કઈ પણ હાજત છે એ હાજત બરાબર દે કરવા માટે અને એની હાજત પૂરી થવા માટે ત્રણ વખત આપણે અમે એ જી બોલની તિલાવત કરીએ Bismillahirrahmanirrahim. Allah.